ખબરોમાં બન્યા રહેવા માટે બેલ આઇકોન દબાવો અને એબીપી અસ્મિતાને સબસ્ક્રાઇબ કરો. અમદાવાદમાં કફ સિરપ કાંડનો માસ્ટરમાઇન્ડ ભરત ચૌધરી ઝડપાયો છે. 22મી સપ્ટેમ્બરે એસઓજીએ 33 લાખના પ્રતિબંધિત સિરપ સાથે 3 લોકોને દબોચ્યા હતા. બાદમાં અન્ય આરોપીઓ પણ ઝડપાયા. જોકે મુખ્ય સૂત્રધાર ભરત ચૌધરી ફરાર હતો. આખરે તેને કાર અને રોકડ રકમ સાથે દબોચી લેવાયો. ભરત ચૌધરી રાજસ્થાનમાં રહી નેટવર્ક ચલાવતો. હવે તે સાણસામાં આવી જતા ગુજરાતમાં ચાલતા રાજ્યવ્યાપી નેટવર્કનો પર્દાફાશ થશે. અમદાવાદ જિલ્લાના ગામોમાં યુવાનોને નશીલી કફ સિરપના રવાડે ચડાવતા હતા આ આરોપીઓ. સદર ગુનાની અંદર અગાઉ આપણે 6 આરોપીઓની ધરપકડ કરેલી છે. અલગ અલગ જગ્યાએથી ટોટલ 255 પેટી કફ સિરપની તેમજ નશાકારક દવાઓનો જથ્થો પકડી પાડેલ છે.